વાત કરીએ આગળ નવસારીના આષ્ટ ગામમાં ખાંસી બની ગઈ મોતનું કારણ। જી હા, અહીંયા ભાઈએ સગા ભાઈને એટલા માટે રેસી નાખ્યો કેમ કે ભાઈને સતત આવતી ખાંસીના આવવાથી તે પરેશાન હતો। જી હા, આ મામલામાં જે પ્રાથમિક વિગતો મળી તે તો કંઈક આ તરફ જ ઇશારો કરી રહી છે। ભાઈએ ચપ્પાના ઘા મારી ભાઈની જ હત્યા કરી નાખી। મૃતકને પોસ્ટમોર્ટમ માટે હાલ તો સુરત હોસ્પિટલમાં ખસેડાયો છે। આ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। આ પ્રકારની ઘટના કદાચ પહેલી વાર સામે આવી છે કે એક ભાઈએ બીજા ભાઈની હત્યા એટલા માટે કરી કારણ કે તેને ખૂબ ખાંસી આવતી હતી અને જેના કારણે બીજા ભાઈને ખૂબ તકલીફ પડી રહી હતી। ખાંસી બની ગઈ મોતનું કારણ। આટલી નજીવી બાબતમાં પણ જો હત્યાઓ થતી રહે તો માનસિકતા કેટલે જઈને અટકે તે સવાલ ચોક્કસથી થાય। આ વિશે વધુ વાતચીત કરવા માટે નવસારીથી અમારા સંવાદદાતા સ્નેહાલ અમારી સાથે જોડાયા છે। સ્નેહાલ, વાત કરવામાં આવે તો જે રીતે એક ભાઈએ બીજા ભાઈની હત્યા કરી જેનું કારણ હતું તેને આવતી અવારનવાર ખાંસી, માનસિકતા કેવા પ્રકારની કહી શકાય આ ઘટના પરથી? જી જોઈ ચોક્કસથી જણાવું તો જે આજે ઘટના છે નવસારીના ભુલાફળિયા ખાતે બની છે અને આમાં જે એક ભાઈ રાત્રે બીમાર હતો જેનાથી તે ખાંસી ખાઈ રહ્યો હતો। એ જ સમયે બીજા ભાઈએ તેમને કહ્યું કે તું બીમાર છે અને તું દવાખાને જતો નથી તેમ જણાવતા તે બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો। એ સામાન્ય ઝઘડાની અંદર જ ભાઈએ ભાઈની હત્યા કરી નાખી હતી જેમાં બીમાર જે હતા તેમનું મોત નીપજ્યું છે જેની પોલીસે સુરત ખાતે પીએમ કરાવીને તેની તપાસ હાથ ધરી છે।